everyone, I'm Dhruva Dwivedi, your host, and I would like to welcome you all to the Swar Sadhana channel. Swar Sadhana is an NGO based in Brampton, and their primary mission is to provide a platform to showcase and enhance your talents in music and performing arts in the community and across North America. Aje Swar Sadhana raju karshe ek Gujarati natak Hukum Malik, jena lekhak chhe Swargiya Shri Chinubhai Modi. To chalo, badha badhiye. आ नाटक ना एक्टर्स अने डिरेक्टर ने आ नाटक हुकुम मालिक ना लीड एक्टर छे जय भावसर. जय भावसर इज एन एक्टर, ही इज अ प्रोड्यूसर एंड प्रेसिडेंट ऑफ स्वर साधना. सो लेट्स वेलकम जय भावसर. वेलकम जय. जय, विल यू टेल अस समथिंग अबाउट स्वर साधना? स्वर साधना ए निस्थापना એટલે જે એની શરૂઆત છે એ મારા ફાધર લેટ ધનેશભાઈ ભાવસર એમણે કરી હતી લગભગ 50 વર્ષ પહેલાં ઇન ઇન્ડિયા. અને ત્યાર પછી એની જે લેગસી છે, જે કલ્ચર અને જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ જે છે એની લેગસી જે છે એ અહીંયા અમે કન્ટિન્યુ રાખી છે. અને એની સાથે નાટકો પણ જોડ્યા, સંગીત તો છે જ, અને બસ એ નાટકોની શૃંખલામાં અમે આ એક હુકમ માલિક નાટક અત્યારે કરી રહ્યા છે. Jay, you're playing the lead character in our play, Hukum Malik. Would you like to tell us something about your role? Adhikar, એ મારું પાત્ર છે. અને અધિકારની એક ખાસિયત છે કે એને એક લોટરી મળી હોય, અને એક લોટરી મળ્યા પછી લોટરીમાં એને જીની મળે છે, પણ એની પાસે બધું જ છે પણ કશું નથી. અને એની ઓવર ધ લાઈફ એની જે જર્ની જે છે એ જર્નીમાં એના ડિફરન્ટ રંગ જે છે એના ડિફરન્ટ એના અનુભવો થાય, અને એને એની જે મનોવેદના છે એની ઉપર આ નાટક રચાયેલું છે. તો બસ વધુ વિગત તો તમે નાટકમાં જ જોશો. Now over to Nirali Panchal, our genie. Nirali, how excited are you about your role? I am actually super excited. After a long time, I'm back, and look at me, I'm genie. It's like a dream come true role for me, and so I am supposed to follow all the instructions given by my master. However, there are some conditions, so you will see in the drama. That sounds exciting. ચલો તો હવે આપણે મળીએ આ નાટકના ડિરેક્ટરને અને એમના સાથે થોડી વાતો કરીએ. તો સ્વાગત છે શ્રી નેમેશભાઈ નાનાવટીનું. નેમેશભાઈ, તમે અમને તમારા થોડાક અનુભવો કહેશો આ નાટકના દરમિયાન? નાટક કોઈ પણ આપણે શરૂ કરીએ ત્યારે હંમેશા જેને આપણે કહીએ ને કે કોઈ પણ જર્નીમાં તડકે છાંયડી આવતી હોય છે, એમ દરેક નાટકની પ્રોસેસમાં ઇટ્સ પાર્ટ ઓફ ઇટ કે થોડુંક સારું થાય, થોડી તકલીફો આવે. બેસિકલી આ નાટક પહેલાં મેં સ્ટેજ પર કરેલું, અને આઈ વોઝ વેરી પર્ટિક્યુલર અબાઉટ જીનીઝ કેરેક્ટર, કે જીની એવી મને જોઈતી હતી કે જે સ્ટેજ પર આવે તો એની એક પ્રેઝન્સ એ એકદમ લાઈવ હોવી જોઈએ. અને અચિંતાના અમને ને જયને બંનેને વિચાર આવ્યો કે વાય નોટ નિરાલી. So I'm very much excited about this play again. And a medium is different, so that is another challenge. But I'm sure we will meet with that challenge. That sounds exciting, Nemish bhai. Nemish bhai, તમે થોડીક વાતો કહેશો અમને આ લેખકના બારેમાં, સ્વર્ગીય શ્રી ચિનુભાઇ મોદી. ચિનુભાઇ, basically, he is a poet. I mean, he was a poet. પણ અને એમણે ગઝલ, ગીત, ખંડ કાવ્યો એવા કવિતાના જુદા જુદા પ્રકારો પર એમણે કામ કર્યું છે અને ખૂબ સારું કામ કર્યું છે. એમને કહી શકાય કે ચિનુભાઈ એક સિદ્ધહસ્ત કવિ હતા. અને એમણે નાટકો પણ ઘણા લખ્યા છે, નવલકથાઓ લખી છે, અને નાટકો ખૂબ જ સારા લખ્યા છે. કારણ કે એમનું આ નાટક હુકમ માલિક, બીજું એક નાટક છે ફોટોગ્રાફર, હાજરા હજૂર, એ બધા નાટકો એમણે બહુ વર્ષો પહેલાં એટલે લગભગ 40-50 વર્ષ પહેલાં લખેલા નાટકો આજની તારીખે પણ બહુ જ રેલેવન્ટ છે. અને એ પુરવાર કરે છે કે કેટલા બધા એ ફોરસાઇટેડ હતા એઝ એ રાઇટર. તો આપણે આ નાટક તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે એ જમાનામાં એણે અત્યારે જે પરિસ્થિતિ પ્રવર્તમાન છે એના વિશે ઇમેજિનેશન કરી અને લખ્યું છે આ નાટક. So exciting, Nemish bhai. Yes. And let's acknowledge our little master Dheer.
Dheer, how brave are you to be a part of this big production? Did you have a good time, beta? Haan. Good. To bada taiyar thai jao, chalo maaniye hukum malik. मारा बूटनी दोरी छोड़। जी वो हुकम मालिक। उभी रे, टट्टा, हम गर्दन झुकावी ने नहीं। अरे तू जीनी छे जीनी। अलाउद्दीन ना चिराग माथी निकलता जीन करता पण ऊंचा प्रकार। आला दर्जा। इतने खबर छे? जानवानी काई जरूर नहीं थी। चल, बूटनी दोरी छोड़। जी वो हुकम मालिक। छोड़ा जी दोरी पाची बांधी दे। जीवो हुकम मालिक। अरे तारा माँ ने मारा नौकर कोदर माँ का ही फेर खरो के नहीं। तू तो साव कोदर जीव वर्ते छे। ये मने बिल्कुल पसंद नहीं। अरे दोरी बांधवानो बंद कर। जीवो हुकम मालिक। तने खबर छे? वो नानो हतो ने। यार थी तने मेड़ावा। जवा दे। बदु तने नहीं समझे। तू यहाँ थी टर। जी वो कम मालिक। आ उभी रे। आइया। आ आ आइ आइ बैसी जा। आ बैसेस नहीं। तू कुर्सी खसेड़। आ खसेड़ नहीं। तू इन्हें पछाड़। आ तू पछाड़ नहीं। तू तू गुलाब ले आ। आ गुलाब नहीं। तू तू गुलाब जामुन ले आ। आ ऐना करता तू यहाँ थी जा। जी वो कम मालिक। आ आ उभी रे। अरे तू समझवानी कोशिश कर। तू जीनी छे जीनी। अरे आ जीन लोको आवे त्यारे केव आम भयानक हसता होय छे। तू तो हसती पण नथी। तने हसता नथी आवडतुं? कहुं छुं हस, मारो हुकम छे। जीवो हुकम मालिक। शुं मांदू जेवू हसे छे? आवुं नहीं, भयानक जीन जेवू। जीवो हुकम मालिक। हजी जोर थी। हजी जोर थी। एना थी पण वधारे जोर थी। वाह, हजी जोर थी। सोनू बंद करीस? जी वो कम मालिक। हवे जारे जारे तू मारी सामे प्रगट थाय अने मारी सामे थी अदृश्य थई जाय त्यारे आवी ज रीते हसजे। तने खबर छे ने के हूँ त्रण ताड़ी पाड़ू एनी साथे ज तू प्रगट थाय छे? अरे सलो तने कशु समझातुं ज नथी सिवाय के मारो हुकम। तू जा अहींयाथी। जीवो हुकम मालिक। Chinese shoes.
છેક કલકત્તા સુધી ગયો, શૂઝની દુકાને પહોંચ્યા, ગમતા શૂઝ કઢાવ્યા, પહેર્યા, બરાબર આવી પણ ગયા અને કિંમત પૂછી તો ગમતા શૂઝ ખરીદી નહોતા શકાય. અને આજે આજે આ જીનીને હુકમ કર્યો તો ક્ષણના 100માં ભાગની અંદર ચાઇનીઝ શૂઝ હાજર. જ્યારે આ શૂઝ પહેરવાના મળ્યા ત્યારે એને પહેરીને ક્યાંય બહાર જવાનો મળે. અરે આ ઘરની ચાર દિવાલોની વચ્ચે એને પહેરીને ફરવામાં લિજ્જત છી. સારું, રકાબી ચાપી, મારો હુકમ છે. જેવો હુકમ માલિક. હવે કેવી ચાપી લીધી, લાવ કપ્રકાવી મારા હાથમાં મૂકી દે. એ મારી વાલી, એક એક ટીપુ પી ગઈ. હવે આ ખાલી કપ રકાવી મારે શું ફોડવાના? જા મારા માટે બીજી ચાલે આવ. જેવો હુકમ માલિક. થેન્ક યુ મિસ્ચીની. અહીંયા શું થયા જેવી ઊભી છે? અરે આ નવું નવું છે ને, એટલે સારું યાદ નથી રહેતું. જ્યાં સુધી મારો હુકમ થાય નહીં ત્યાં સુધી તું જાય નહીં. તું મારા હુકમ મુજબ કરવા બંધાયેલી છે. નહીં, સારું સારું, હું મને આ ચા પીવા દેશે શાંતિથી. ચા બહુ ફક્કડ થઈ છે. હા કહું છું, ચા બહુ ફક્કડ થઈ છે. અરે તારા વખાણ કરું છું એ પણ તને નથી સંભળાતું. લે આ કપ લઈ જા. જેવો હુકમ માલિક. એ આ રકાબી કોના માટે રહેવા દીધી? કહું છું આ રકાબી પણ લઈ જા. જેવો હુકમ માલિક. અને હવે તું પણ અહીંયાથી જા. જેવો હુકમ માલિક. હવે શું કરું? ચા પણ પી લીધી. પહેલા તો બહુ ત્રાસ હતો. આ ઓફિસેથી થાક્યો પાક્યો ઘરે આવું, બૂટની દોરી છોડવાના હોશ નથી હોતા. ત્યાં તો મારે જાતે પ્રાઇમર સળગાવવું પડે, અરે ચા મૂકવી પડે, અને જો દૂધ ખલાસ થઈ ગયું હોય તો દોડ ગામ દૂર દૂધ લેવા જવું પડે. અને આજે આજે ત્રણ તાળી પાડો એટલે જીની હાજર, હુકમ કરો કે ચા એટલે ચા હાજર, અને સાથે જો ગાંઠિયા કહીએ ને તો અસલના ગાંઠિયા ભાવનગરી હાજર. કેવી મજાની લાઈફ. હવે તો મારે ઓફિસે નથી જવાનું, બલકે ક્યાંય નથી જવાનું. બસ આ ચાર દિવાલોની વચ્ચે જીનીએ તો મારા માટે સ્વર્ગ ઉભો કરી નાખ્યો છે. સ્વર્ગ. પણ મજાક માટે આ ખોટું નથી. હા ચાલો આપણે એને
फरी एक बार बुला लिए। પાન ખાય સૈયા હમારો એ ગીત ગા, મારો હુકમ છે। જેવો હુકમ માલિક। આ ચાઇનીઝ શું સરસ પશુ કામના। અરે આ ઘરની ચાર દિવાલોની વચ્ચે જેને પહેરીને ફરવામાં બહુ જ કંટાળો આવે છે, તમને નથી આવતો? તમને નથી આવતો? અરે ડોસાજી, ડગરાજી, ચાલો ચાલો। એની એ જ રમત પાછી રમવી પડશે। હા, અને સમય પસાર કરવા માટે કંઈક તો કરવું પડે કે નહીં? તો ચાલો હું તમને એવી એક સાથે ઓળખાણ કરાવું। ચાલો ચાલો। મિસ્ટર અધિકાર, શૂઝ દિવાલ ઉપર ફેંકવાથી દિવાલ હટતી નથી। હુકમ માલિક। તું આટલું જોરથી શું કામ હસે છે? અરે તારા રોજના પડછા નૃત્ય હાસ્યથી હું મૂળ સમેતથી કંપી કંપી ગયો છું। તને મારા ઉપર જરાય દયા નથી આવતી? અરે કોઈ પથરા સાથે હું આટલો વખત રહ્યો હોત ને તો પથરો પણ પીગળી ગયો હોત, પણ તું, અરે સાલો, હું તારી સાથે વાત કરું છું, સંભળાય છે તને? મારા હુકમ સિવાય તને કશું સંભળાતું જ નથી, તો પછી સાંભળ, મારો હુકમ છે, તું મારી સાથે વાત કર, મારી સાથે વાત કર। જેવો હુકમ માલિક। કેમ છો, મજામાં છો? શું ચાલે છે હમણાં? આજકાલ હવામાન બહુ ખરાબ છે, નહીં પણ શું થાય, ચાલો આવજો, બાય બાય, ટાટા, સી યુ, ગુડ નાઇટ। આવી રીતે નહીં, આવી રીતે નહીં।
આમ બનાવટી રીતે નહીં, સરસ રીતે હૃદયના ભાવથી પ્લીઝ. અહીં આવતા પહેલા મૂકેલી શરતોનું હું પાલન નથી કરતો, છતાંય તું મારાથી આમ આગી આગી કેમ રહે છે? તે અહીં આવતા પહેલા શરત મૂકેલી કે તારા આ ઘરમાં આવવાથી મારે બહારના કોઈ પણ માણસને આવવા નહીં દેવાનો. અરે છેલ્લા 20-20 વર્ષથી આ ઘરમાં મેં કોઈને પણ પગ મૂકવા દીધો છે ખરો? સાથે મૂકવા દીધો છે ખરો? સાચું કહું દોસ્ત, આ બંધ ઓરડામાં દુઃખ કહેવાથી ક્યારે ઓછું થાય છે? પણ તું મારા સુખ દુઃખમાં સામેલ કેમ નથી થતી? મારા સુખ અને દુઃખની વાતો જ્યારે હું તારી સાથે કરું છું ત્યારે તું આમ અત્યારે જેમ ઊભી છે એમ પથ્થરવત થઈને ઊભી રહે છે, નિષ્કલંક આંખે, ભાવહીન ચહેરે, ઝુકાવેલી ગરદન સાથે. તને ક્યારે મારી સાથે વાત કરવાનું મન નથી થતું? મારા કોઈ હુકમનો અનાદર કરવાનું મન નથી થતું? તને કોઈ મારી વાતનો ગુસ્સો નથી આવતો? આનંદ નથી આવતો? તું અને હું આટલા મોટા ઓરડામાં છેલ્લા 20-20 વર્ષથી એકલા છે એનો તને કંટાળો નથી આવતો? અરે આ બધું તને કહું છું, તને સંભળાય છે? તને સાલું, તને મારા હુકમ સિવાય બીજું કશું સંભળાતું જ નથી. અરે મારે તને મારી બંડી લઈ આવ. જેવો હુકમ માલિક. આજે મને તારું કામ છે, સીધું સાધું નહીં, ખૂબ મોટું કામ છે. અરે પૂછ તો ખરી, શું મોટું કામ છે? સાલું તું મારી સાથે વાત કર, મારો હુકમ છે તને. જીવો હુકમ માલિક. કેમ છો, મજામાં છો? શું ચાલે છે હમણાં આજકાલ? સ્ટોપ ઈટ, સ્ટોપ ઈટ, સ્ટોપ ઈટ. જીવો હુકમ માલિક. તું જો મારી સાથે આવી જ રીતે વર્તવાની હોય તો પછી હું આ બારણું ખોલી કાઢીશ ને કોઈને પણ અંદર બોલાવીશ, સાથે વાત કરીશ. 20-20 વર્ષથી મારી સાથે ઉમળકાથી કોઈ વાત જ નથી કરી. કેમ ચાલે?
Do it tomorrow.